કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ। હું છું શિલ્પા, શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું। મિત્રો, તમે કદાચ વઘારેલું દહીં તો બનાવ્યું જ હશે, પરંતુ આ મારી રીતથી એક વખત બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે। અને બીજું કે જો તમારે દહીં વઘારતી વખતે છૂટું પડી જતું હોય પાણી અને દહીં, કે પછી દહીં ચવડ જેવું થઈ જતું હોય તો ખાસ જોજો। જે લોકો રસોઈ બનાવતા શીખે છે એ લોકોને આ પ્રોબ્લેમ વધુ આવતો હોય છે, તો એક વખત છેલ્લે સુધી જોઈ લેજો। તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે વિડીયો જોયા પછી જો વિડીયો ગમે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। વઘારેલું દહીં બનાવવા માટે આપણે એક પેનમાં 2 પાવરા જેટલું તેલ લઈ લઈશું। 2 પાવરા એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું। હવે તેલ ગરમ થાય એટલે એની અંદર થોડી એવી મેથી, રાઈ એનો વઘાર કરીશું। એની અંદર થોડું જીરું નાખીશું અને ત્યાર પછી થોડી એવી હિંગ નાખીશું અને મીઠા લીમડાના પાન। મીઠા લીમડાના પાન તો એકદમ ટેસ્ટી બનાવે છે દહીં તિખારીને। હવે ત્યાર પછી અહીંયા મેં ડુંગળી લીધી છે અને ડુંગળીને આ રીતે લાંબી કટ કરેલી છે। આ મેં નાની સાઇઝની 3 ડુંગળી આ રીતે સમારેલી છે। એને આપણે લાઇટ એવી પિંક કલરની થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું। 50% સુધી આપણે સતળાઈ જાય ત્યાર પછી એને આ રીતે સાઈડમાં કરી લઈશું। સાઈડમાં કરવાનું કારણ છે કે બીજી બાજુ જ્યાં સાઈડ છે ત્યાં થોડું તેલ નીતરી જશે। હવે તેલ નીતરે એની અંદર આપણે મરચાંની જે કટકી કરેલી છે, મેં આવી રીતે રાઉન્ડ શેપની કટકી કરેલી છે, તો એ કટકી દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે। તમે કેવી રીતે કટકી કરો છો એ તમારા ઉપર ડિપેન્ડ છે। તો એને પણ થોડી આ રીતે તેલમાં સાતળી અને સાઈડમાં કરી લઈશું। હવે પાછું તેલ નીતરી આવે ત્યાં આદું, લસણ અને મરચાંની પેસ્ટ કરેલી છે, એ ત્રણેય વસ્તુને આપણે ફરીથી તેલમાં સાતળીશું। આ બધી વસ્તુ ત્રણેય મેં 1-1 ચમચી લીધી છે અને એ બધું આપણે તેલમાં સાતળી લઈશું। એનું કારણ એ છે કે એ બધી વસ્તુનો જે કાચો ટેસ્ટ છે એ નીકળી જાય છે અને પાકી જાય છે એનો ટેસ્ટ અલગ આવે છે। તો આ રીતે બધું જ સરસ રીતે સાતળી લેવાનું છે। મિત્રો, વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો, કારણ કે તમારા એક લાઈકથી મને નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ વધતો જાય છે। તો મારો ઉત્સાહ વધારી અને તમારા સુધી નવા વિડીયો પહોંચે તો એના માટે એક લાઈક જરૂર કરી દેજો। ત્યાર પછી થોડું 1 ચમચી કાળા મરીનો ભૂકો અને તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, કારણ કે ડુંગળી તીખી હોય તો તમે કેટલું સ્પાઇસી ખાવ છો, અને 1 ચમચી આપણે ધાણાનો પાવડર નાખીશું અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે। તમે કેટલું દહીં લ્યો છો એના પ્રમાણમાં આપણે મીઠું લેવાનું છે। અત્યારે હું જે દહીં લઉં છું એના માપમાં જ કરું છું બધા મસાલા, અને થોડી એવી ખાંડ નાખીશું। તો ખાંડ જે છે એ ખટાશ અને ખારાશને બેલેન્સ કરે છે, તો એ ખૂબ જ સરસ લાગે છે। અહીંયા જે દહીંનું ઉપરનું પાણી હોય ને એ મેં લીધું છે અને બધા મસાલાની અંદર મિક્સ કરી અને થોડી વાર પાકવા દઈશું। બધા મસાલા પાકી જાય ત્યાર પછી આપણે દહીં લેવાનું છે। દહીં અહીંયા હું 2 વાટકી લઉં છું, એટલે લગભગ મેં અડધા લીટર જેટલું મેં દૂધ મેળવેલું હતું અને એના પ્રમાણમાં જ બધા મસાલા કર્યા છે। તો આ રીતે મેં 2 વાટકી દહીં લઈ લીધું છે। દહીં નાખ્યા પછી આપણે બરાબર રીતે એને મિક્સ કરી લઈએ। મિક્સ લગભગ 15 જ સેકન્ડ જેટલું કરવાનું છે અને થોડું એવું ગરમ થાય તરત જ ગેસને ઓફ કરી દેવાનો છે। ત્યાર પછી આપણે ધાણા નાખીશું, જે લીલા ધાણા છે એટલે કે કોથમરી, એને પણ મિક્સ કરી લઈએ। મિત્રો, ગેસ ઓફ કરવાનું કારણ છે કે જો તમે વધારે વાર પકાવશો તો દહીં અને પાણી છૂટું પડી જશે અને દહીં ચવડ જેવું થઈ જશે। તો આ ટ્રીક તમે વાપરશો તો તમારું દહીં ખૂબ જ સરસ થશે। તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો। અને હા મિત્રો, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ। નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય।